નમસ્કાર મિત્રો, કેમ છો આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ। આજે હું ફરીવાર એક નવી વાનગી લઈને આવી છું, જે છે છાશની કઢી। આપણે નોર્મલી છાશની કઢી તો ખાતા જ હોઈએ છીએ। આજે હું જે લઈને આવી છું એ થોડી અલગ કઢી છે, તો ચાલો આપણે સ્ટાર્ટ કરી લઈએ કઢી બનાવવાનું। સૌપ્રથમ પહેલાં ગેસ ઓન કરીશું, ત્યારબાદ એક કઢી લઈશું। કઢીમાં આપણે કઢી ગરમ થાય ત્યારબાદ આપણે એની અંદર ઘી એડ કરવાનું છે। ત્યારબાદ આપણે લઈશું 1 ચમચી ઘી લેવાનું છે। ઘી મેં અહીંયા ગાયનું શુદ્ધ દેશી ઘી યુઝ કર્યું છે। તમે બને ત્યાં સુધી ગાયનું યુઝ કરો તો સારું છે, ના મળે તો તમે ગમે તે ઘી યુઝ કરી શકો છો। બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એની અંદર એડ કરીશું મીઠો લીમડો છે। મીઠો લીમડો મેં 10 થી 15 પાંખડી જેટલા પાન લીધેલા છે એના, એ એડ કરી લઈશું। શેકાવા દેવાનું છે। સરસ મજાના જે મીઠા લીમડો છે એ શેકાઈ જાય આપણો। હિંગ પણ લઈ શકો છો, હિંગ ઓપ્શનલ છે, મેં અહીંયા હિંગનો ઉપયોગ નથી કરેલો। 1 ચમચી જેટલું જીરું લેવાનું છે। જીરું આપણે બરાબર સાતળી લેવાનું છે ઘીની અંદર। તમે જેવું અંદર એડ કરશો ત્યાર પછી થોડી વાર પછી તમને જે જીરું છે એ ઉભરીને ઉપર આવશે, એટલે સમજી લેવું કે જીરું આપણું સરસ મજાનું શેકાઈ ગયું છે। તમે જોઈ શકો છો જીરું આપણું શેકાઈ ગયું છે। બાદ આપણે એડ કરીશું અંદર મેથી દાણા મેં નાખેલા છે। મેથી દાણા અડધી ચમચી જેટલા એડ કર્યા છે। મેથી દાણા હેલ્થ માટે ખરેખર ખૂબ જ લાભકારી હોય છે। 1 વાટકી જેટલું લીલું લસણ લીધેલું છે, જે મેં વોશ કરીને કટ કરીને રાખેલ છે, એ 1 વાટકી જેટલું એડ કરીશું। એ બરાબર સાંતળીશું આપણે। સતત હલાવતા રહેવાનું છે, જેથી કરીને બધો મસાલો જે છે એ આપણો બળી ના જાય। જે લાઇટ ગ્રીન હોય છે ત્યારબાદ એ શેકાઈને ડાર્ક ગ્રીન થઈ જાય છે, ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું છે। જ્યાં સુધી ડાર્ક ગ્રીન ના થાય ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું છે। તમે જોઈ શકો છો આપણો જે કલર છે લસણનો, લીલા લસણનો, એ ચેન્જ થઈ ગયો છે, એટલે આપણે સમજી લેવાનું કે આપણું લસણ શેકાઈ ગયું છે બરાબર। બાદ મેં 1 ચમચી જેટલા લીલા મરચાં લીધેલા છે। તમે 1 ચમચી જેટલા મરચાં એડ કરી શકો છો। તીખું ખાતા હોય તો થોડા વધારે એડ કરી શકો છો, 1.5-2 ચમચી જેટલા, પણ મેં અહીંયા 1 ચમચી જેટલા લીધેલા છે। આ બાદ આપણે 1 લીટર જેટલી છાશ લઈશું। શેકેલો મસાલો છે એની અંદર એડ કરી દઈશું। ધીમે ધીમે છાશ એડ કરવાની છે। મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે છાશને બરાબર હલાવી લઈશું। બધું મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એની અંદર એડ કરીશું એમાં બેસન લેવાનું છે, ને બેસનની અંદર આપણે અડધી ગ્લાસ જેટલું પાણી લઈશું અને બંને મિક્સ કરીશું। બરાબર હલાવીને આપણે એક રસ કરી દેવાના છે, જેથી કરીને જે બબલ છે બેસનના એ રહી ના જાય। મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે કઢીની અંદર એડ કરી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે અને ઉકળવા દેવાનું છે। એડ કરીશું 1 ચમચી જેટલું મીઠું। મેં અહીંયા સિંધવ મીઠુંનો યુઝ કર્યો છે, અને ત્યાં સુધી સિંધવ મીઠું યુઝ કરો તો વધારે સારું છે હેલ્થ માટે, પણ જો તમારી પાસે ના અવેલેબલ હોય તો રેગ્યુલર મીઠું પણ તમે યુઝ કરી શકો છો। કઢી પણ સરસ ઉકળીને રેડી થઈ ગઈ છે, તો આપણે લાસ્ટમાં એડ કરીશું અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું। ત્યારબાદ આપણે મિક્સ કરીશું બધું, જેથી કરીને હળદર એક સાઈડ રહી ના જાય, એવી રીતે આપણે બધું મિક્સ કરવાનું છે અને ફરીથી આપણે ઉકળવા દેવાનું છે। બાદ આપણે ઉપરથી થોડા ધાણા એડ કરી લઈશું। 1 ચમચી જેટલા મેં ધાણા નાખ્યા છે અંદર। ધાણા બરાબર મિક્સ કરવાના છે આપણે। તો કેવી સરસ મજાની આપણી કઢી તૈયાર થઈ ગઈ છે અને સરસ જાડી પણ છે। તમે આને રોટલી સાથે પણ ખાઈ શકો છો, ખીચડી સાથે પણ ખાઈ શકો છો અને ભાત સાથે પણ ખાઈ શકો છો। એક બાઉલમાં એને કાઢી લઈશું અને તમે જોઈ શકો છો કે કેવી સરસ મજાની આપણી કઢી તૈયાર થઈ ગઈ છે। તમને જો મારી આ કઢી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। અને આવી જ નવી નવી વાનગીઓ જોવા માટે અમારી ચેનલ સાથે જોડે રહો। થેન્ક યુ।